नमस्ते विद्यार्थी मित्रों, सहजानंद विद्यालय नवा नरोडा द्वारा संचालित डिजिटल अभ्यास श्रेणी में हूँ दीप्ति पटेल आप सर्वेनु हार्दिक स्वागत करू छू। विद्यार्थी मित्रों, आजे आपणे धोरण 6 विषय विज्ञान नो पाठ 7 वनस्पतिनी जानकारी मेळवीए नो भाग नंबर 2 भणीशुं। विद्यार्थी मित्रों, भाग 1 मां आपणे पुस्तक द्वारा अने लाइव वीडियो द्वारा वनस्पतिना प्रकार अने वनस्पतिना अंगों विषे खूब ज रसप्रद माहिती मेळवी। भाग 2 मां पण आपणे प्रकारनी व्याख्या, प्रकारना सामान्य अने विशिष्ट कार्यो तथा प्रकारना प्रकार विषे अभ्यास करीशुं। सौथी पहला मित्रों, आपणे एक प्रवृत्ति करिए, तेना द्वारा आपणे प्रकारना सामान्य कार्यो विषे भणवानुं छे। अहींया प्रवृत्ति द्वारा एवुं कहेवा मांगे छे कि तमारे एक ग्लास लेवानो, ग्लासनी अंदर लाल वादळी एवी कोई पण रंगनी पाणीमां शाहीना टीपा नाखवाना अने एक छोडनुं प्रकांड साथेनो एक छोड लेवानो अने एने एनी अंदर मुकवानो। बीजा दिवसे अथवा बे के त्रण दिवस पछी जोशो तो पाणीनो जे रंग हशे, तमे लाल रंग लीधो हशे तो लाल अने वादळी रंग लीधो हशे तो वादळी रंग आ पर्णनी ऊपर अने प्रकारमां जो तमे वच्चे कापो मारशो तो एनी अंदर जोवा मळशे। आ द्वारा एवुं कहेवा मांगे छे कि प्रकार द्वारा पर्णनी टोच सुधी पाणी अने खनिज क्षारनुं वहन थाय छे। शरूआत करीए मित्रों आपणे आ प्रवृत्तिनी। जो विद्यार्थी मित्रों, आपणे पण एक काचनो ग्लास लीधो छे, तेनी अंदर लाल सहीना टीपा नाखी अने पाणीने लाल बनावी छे अने तेनी अंदर एक प्रकांड साथेनो छोड मैं लीधेलो छे। विद्यार्थी मित्रों, तमे पण आ प्रकारे प्रवृत्ति करी सको छो। आ प्रवृत्तिनुं परिणाम आपणने 48 कलाक के 2 दिवस के 3 दिवस पछी मळशे। एटले आनुं परिणाम शुं आवे छे ए आपणे ज्यारे हूँ भाग 3 मूकूँ त्यारे तमने जोवा मळशे। आ रीते तमे पण प्रवृत्ति करी सको छो अने पोतानी जाते ज परिणाम शुं मळशे तेनुं हेतु मेळवी सको छो। आ प्रवृत्ति मैं जे प्रकारे समझावी ए प्रकारे जो तमे पण विद्यार्थी मित्रों प्रवृत्ति करी शकता हो तो तमारे करवानी। हवे आपणे प्रकार विषे आगळ भणीए तो हूँ आपणे तमने सौथी पहला प्रकारनी व्याख्या समझावीश कि प्ररोहनी मुख्य धरीने प्रकांड कहे छे। प्रकांडने बीजा शब्दों में आपणे थड़ कहीए छीए। दरेक वनस्पतिनुं थड ए वनस्पतिने आधार અને સૂર્યપ્રકાશ મળી રહે તે માટે ખૂબ જ મહત્વનું છે। સૌથી પહેલાં આપણે પ્રકારના સામાન્ય કાર્ય જોઈશું। સામાન્ય કાર્યો એટલે શું? તો સામાન્ય કાર્ય એટલે દરેક વનસ્પતિ, ચાહે ભૂમિગત હોય, વેલા પ્રકારની હોય, છોડ, વૃક્ષ, શુભ, કોઈ પણ પ્રકારની વનસ્પતિ હોય, એ દરેક વનસ્પતિનું પ્રકાંડ જે કાર્યો કરે, દરેક પ્રકાંડ એને સામાન્ય કાર્યો કહેવાય। અને દરેક વનસ્પતિનું પ્રકાંડ वनस्पति द्वारा जे मूळ द्वारा पाणी अने खनिज क्षारनुं शोषण थयेलुं होय छे ए पाणी अने खनिज क्षारने आपणुं जे वनस्पतिनुं प्रकांड छे ए पर्णनी टोच सुधी वहन करे छे। वहन करवुं एटले लई जवुं। આપણે જે પ્રવૃત્તિ કરી એ પ્રવૃત્તિમાં પણ તમને પ્રકારની જે થડ છે એની અંદર પર્ણમાં અને ઉપર જે સફેદ ફૂલ હતું એની અંદર લાલ લાલ ટીંપા જોવા મળશે તો એ ક્યાંથી આવ્યા? તો જે પાણી છે એની અંદર જે થડ છે એને એનું શોષણ કર્યું અને પર્ણની ટોચ સુધી વહન કર્યું। એટલે આપણે દરેક વનસ્પતિનું પ્રકાંડ સામાન્ય કાર્ય શું કરીએ છીએ તો આપણે કહી શકીએ કે વનસ્પતિનું પ્રકાંડ મૂળ દ્વારા શોષાયેલા પાણી અને ખનિજ ક્ષારને પર્ણની ટોચ સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે। આ એનું સામાન્ય કાર્ય છે। બીજું સામાન્ય કાર્ય શું છે? તો પ્રકાંડ વનસ્પતિને ટટ્ટાર અથવા તો સીધા ઊભા રહેવામાં મદદ કરે છે।
ત્રીજું સામાન્ય કાર્ય શું છે? તો સૂર્યપ્રકાશ મળી રહે તે રીતે પર્ણની એ વનસ્પતિની જે ડાળીઓ હોય છે એને ફેલાવી રાખવામાં પ્રકાંડ મદદ કરે છે. તો આ ત્રણ કાર્યો, પહેલું કાર્ય મૂળ દ્વારા શોષાયેલા પાણી અને ખનિજ ક્ષારને પર્ણની ટોચ સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. બીજું, વનસ્પતિના જે ભાગો છે ડાળી ડાળખા એ બધાને સૂર્યપ્રકાશ મળી રહે તે રીતે ફેલાવવામાં મદદ કરે છે અને વનસ્પતિને ટટ્ટાર ઊભા રહેવામાં મદદ કરે છે. બીજો સવાલ મિત્રો તમને એમ થાય કે વિશિષ્ટ કાર્ય એટલે શું? વિશિષ્ટ કાર્ય એટલે કે અમુક પ્રકારની વનસ્પતિના પ્રકાંડ જ તે કાર્ય કરતા હોય, દરેક વનસ્પતિના પ્રકાંડ એ કાર્ય કરતા હોય નહીં, એવા કાર્યોને વિશિષ્ટ કાર્ય કહેવાય. દાખલા તરીકે કેટલીક વનસ્પતિના પ્રકાંડ જમીનની અંદર થાય છે. હવે આપણે આગળના વિડીયોમાં જોયું હતું કે જમીનની અંદર શું હોય? મૂળ હોય. પરંતુ કેટલીક વનસ્પતિના પ્રકાંડ જમીનની અંદર થાય છે અને જમીનમાંથી પોષક તત્વો મેળવીને ખૂબ જ રસાળ, દળદાર અને જાડા થાય છે અને જેનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. આથી તેને ભૂમિગત પ્રકાંડ કે ખોરાક સંગ્રહી પ્રકાંડ કહેવામાં આવે છે. અને એના ઉદાહરણમાં શું આવશે મિત્રો? તો બટાટા. આપણને એમ થાય કે બટાટા પ્રકાંડ કહેવાય, તો હા બટાટા પ્રકાંડ કહેવાય. બટાટા રતાળુ, સોરી બટાટા સુરણ, આદુ, હળદર અને અળવી. અળવી એટલે આપણે જે પત્તરવેલિયાના પાન આવે છે ને એ અળવીની ગાંઠ. આ પાંચ જમીનની અંદર થાય છે અને એ જ્યારે આપણે જમીનમાં વાવીએ છીએ અને મોટા થાય ત્યારે ખૂબ જ મોટા હોય છે, એટલા માટે એને દોડદાર કહેવાય, જે પોષક તત્વો મેળવી અને ખૂબ જ મોટા થયા છે. તો એને ભૂમિગત પ્રકાંડ કહેવામાં આવે છે, જે ખોરાક સંગ્રહી પ્રકાંડ કહેવાય છે. ફરીથી નામ બોલું છું, બટાટા સુરણ આદુ હળદર અને અળવી એ ખોરાક સંગ્રહી પ્રકાંડ, જેનું બીજું નામ છે ભૂમિગત પ્રકાંડ, જેને આપણે કંદમૂળ કહીએ છીએ. બીજું વિશિષ્ટ કાર્ય છે, કેટલીક વનસ્પતિના પ્રકાંડ લીલા હોય છે જે ખોરાક તરીકે ઉપયોગી હોય છે. રણમાં ઉગતી ફાફડાથોર નામની વનસ્પતિ તમે જુઓ એની ઉપર પર્ણ હોતા નથી, એટલે પ્રકાશ સંશ્લેષણ. પ્રકાશ સંશ્લેષણ એટલે વનસ્પતિમાં ખોરાક બનાવવાની જે ક્રિયા થાય છે એને પ્રકાશ સંશ્લેષણ કહેવાય અને ક્રિયા ફક્ત પર્ણમાં જ થાય. પણ ફાફડાથોર નામની જે રણમાં ઉગતી વનસ્પતિ છે એને પર્ણ હોતા નથી, તો ખોરાક બનાવવાનું કામ પ્રકાંડ કરે અને એટલા માટે એનું પ્રકાંડ લીલું હોય છે. હવે લીલું પ્રકાંડ હોય એટલે પ્રાણીઓ એને ખાઈ જાય, એટલે ભગવાને ખૂબ જ સારી રચના મૂકી, એની ઉપર કાંટા મૂક્યા. એટલે આ બે કાર્યો ખાસ યાદ રાખવાના જે વિશિષ્ટ કાર્યો છે. પહેલું કાર્ય કે કેટલીક વનસ્પતિના પ્રકાંડ ખોરાક સંગ્રહ કરવાનું કાર્ય કરે છે, ઉદાહરણ તરીકે બટાટા સુરણ આદુ હળદર અને અળવી. બીજું કાર્ય, કેટલીક વનસ્પતિના પ્રકાંડ ખોરાકનું સર્જન કરે છે, એટલે કે ખોરાક બનાવવાનું કાર્ય કરે છે અને ઉદાહરણમાં આવશે ફાફડાથોર. હવે જોઈએ મિત્રો પ્રકાંડના પ્રકાર. પ્રકાંડના મુખ્ય બે પ્રકાર છે, એક ટટ્ટાર પ્રકાંડ અને બીજું નબળું પ્રકાંડ. છોડ, ક્ષુપ અને વૃક્ષ પ્રકારની વનસ્પતિના પ્રકાંડ ટટ્ટાર હોય છે. ટટ્ટાર એટલે એવું ને કે સીધે સીધા, ભલે વાંકા ચૂંકા હોય પણ એ ટટ્ટાર ઊભા રહે, એને ટેકા માટે કે આધાર માટે બીજા કોઈ વસ્તુની જરૂર પડે નહીં. એટલે છોડ, વૃક્ષ અને ક્ષુપ પ્રકારની બધી જ વનસ્પતિનું પ્રકાંડ ટટ્ટાર પ્રકાંડ છે. બીજો પ્રકાર છે નબળું પ્રકાંડ. નબળું પ્રકાંડ એની વ્યાખ્યા આપણે ફરીથી જોઈએ કે જે વનસ્પતિના પ્રકાંડને ટટ્ટાર ઊભા રહેવા માટે આધારની જરૂર પડતી હોય તેવા પ્રકાંડને નબળું પ્રકાંડ કહે છે. અને નબળા પ્રકાંડની અંદર આપણે વેલા પ્રકારની વનસ્પતિનો સમાવેશ થાય છે. તેના ઉદાહરણ પણ મેં આપ્યા હતા, દૂધી, તુર્યું, ગલકું, કારેલા, ટિંડોળા,
વાલનો વેલો, જે કહીએ વાલોર પાપડી, એ દ્રાક્ષનો વેલો, અમરવેલ, તરબૂચનો વેલો, શક્કરટેટીનો વેલો, કાકડીનો વેલો, આ બધા જ, અને એ સિવાય કદાચ તમે કોઈ વેલા પ્રકારની વનસ્પતિ જોયેલી હોય તો એ બધા જ વનસ્પતિના પ્રકાંડ નબળા હોય છે અને એને આધાર માટે ટેકાની જરૂર પડતી હોય છે. હવે એની અંદર પણ થોડીક હું તમને વિશેષ માહિતી આપું તો મિત્રો, તમે દૂધી, તુર્યું, ગલકુ, કાકડી આ બધાના જો વેલા જોયા હોય તો એની અંદર એક સ્પ્રિંગ જેવી રચના નીકળે છે. આ સ્પ્રિંગ જેવી રચનાથી એ શું કરે છે કે આજુબાજુ કોઈ આધાર મળે તો એની સાથે એની જાતે જ ઓટોમેટિક એ વિંટરાય અને આગળ ને આગળ વધતા હોય છે. તો આવી જે સ્પ્રિંગ જેવી રચના હોય છે એને પ્રકાંડ સૂત્ર કહેવામાં આવે છે. અને આવી પ્રકાંડ સૂત્રવાળી રચના કયા વેલામાં હોય છે? તો દૂધી, તુર્યું, ગલકુ, ટિંડોળા, કારેલા, કાકડી, શક્કરટેટી, તડબૂચ, આ બધાની અંદર આવી સ્પ્રિંગ જેવી રચના હોય છે. જ્યારે વાલોર પાપડીનો વેલો, દ્રાક્ષનો વેલો અને અમરવેલ, જ્યારે આપણે અમરવેલમાં પણ એવી રચના ના હોય, એટલે ધનવેલ જેને મની પ્લાન્ટ કહેવામાં છે, આમાં એવી સ્પ્રિંગ જેવી રચના હોતી નથી, એટલે કે પ્રકાંડ સૂત્ર હોતા નથી. એ વેલો જ આગળ દોરીની જેમ વધતો જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં તમને પ્રકારની વ્યાખ્યા, પ્રકારના સામાન્ય અને વિશિષ્ટ કાર્યો અને પ્રકારના પ્રકાર, ટટ્ટાર પ્રકાર અને નબળું પ્રકાર વિશે માહિતી આપી. હવે થોડીક એની પાઠ્યપુસ્તક દ્વારા માહિતી મેળવી લઈએ. પ્રકાંડમાં રહેલી સાંકળી નલિકાઓ દ્વારા પાણી અને ખનિજ તત્વો વનસ્પતિની શાખાઓ અને જોડાયેલા પર્ણો અને અન્ય ભાગ તરફ જાય છે. જે મેં વાત કરી એ પ્રમાણે અહીંયા તમને ચિત્રમાં દેખાય છે. નીચેથી જો તમે કાપો મારો અને એ રચનાને પાત્રો છેદ લઈ અને સૂક્ષ્મદર્શક યંત્રની અંદર જુઓ તો આ પ્રકારની રચના હોય છે, જેમાં છિદ્રો જેવું હોય છે, જેને વાહી પુલ કહેવાય. ખાસ યાદ રાખજો, વાહી પુલ, બરાબર. તો એના દ્વારા, આ વાહી પુલો દ્વારા દરેક ભાગમાં જે પાણી છે એ પહોંચે છે. અને રંગીન પાણી છે લાલ કલરનું, તો લાલ લાલ ટપકા થઈ જાય છે. તો આ રીતે આપણે કહી શકીએ કે પ્રકાંડ મૂળ દ્વારા શોષાયેલા પાણી અને ખનિજ ક્ષારને પર્ણોની ટોચ સુધી અને વનસ્પતિના દરેક ભાગ સુધી પહોંચાડે છે. અહીંયા એક બીજી પણ પ્રવૃત્તિ છે, પુષ્પની છે. આપણે જે છોડ લીધો હતો એ પુષ્પ સાથેનો લીધો હતો, એટલે આપણે બે પ્રવૃત્તિ કરવી પડે નહીં. તો આ રીતે તમે પણ પ્રવૃત્તિ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ઘણી વખતે યુટ્યુબમાં ને એમાં પણ આવા બધા વિડીયો બતાવતા હોય છે રંગીન ફૂલ બનાવવાના. વ્હાઈટ કલરનું ગુલાબનું ફૂલ લાંબુ હોય ડાળખીવાળું, તો તમે લઈ એમાં જુદા જુદા સાત રંગના કાપા મૂકી દો અને કાપા બધા સાત ગ્લાસમાં મૂકી દો, જુદા જુદા રંગનું પાણી મૂકો, તો બીજા દિવસે તમે જોશો તો પર્ણની, પુષ્પની અંદર જેટલા રંગ તમે લીધા છે એટલા રંગના ટપકા જોવા મળશે. આ પ્રવૃત્તિ દ્વારા આપણે કહી શકીએ કે પ્રકાર પર્ણની ટોચ સુધી પાણી અને ખનિજ ક્ષારનું વહન કરે છે. તો અહીંયા મેં પાઠ્યપુસ્તક દ્વારા અને એક નાનકડી પ્રવૃત્તિ દ્વારા તમને પ્રકાંડ અને પ્રકાંડ વિશેની સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. હવે પછી ફરીથી ભાગ બેને આપણે લાઈવ વિડીયો દ્વારા ભણવાનો પ્રયત્ન કરીશું. ઓમ નમઃ શિવાય. જય જય ગરવી ગુજરાત.